હું દાદા ઠાકરનું જય દ્વારકાથી જય મહાદેવ. તો આપણે જય માતાજી, રામ રામ, સીતારામ, જય દ્વારકાથી જય મહાદેવ. તો આપણે આપણા મિત્ર યુટ્યુબર મિત્ર ભીમસિંહ વાડેર વિરમદર ગામના છે, ખંભાળિયા તાલુકો, જિલ્લો દેવભૂમિ દ્વારકા. ચાલો મામા દેવ મોમઈમાં અને કેટલાવીર એનું અહીં સ્થાન છે. આપણે એના દર્શન કરવી. આરતીનો સમય છે સવારનો. હાલો પૂજા પાઠે ચાલુ થઈ ગયો છે. આપણે બને એટલા દર્શન કરીએ. બને રહેજો. જય મહાદેવ.
જય ઠાકર, જય વીર ભારતીજી મહારાજ, વાછરા દાદા ઠાકર, જય રામાપીર, જય ખેતલાવી. આ શું દાદા ઠાકરનું? આ ઠાકર જ છે. આ ઠાકર આમ દ્વારકાનાથનું આ જોઈ રહી મૂર્તિ, આ બધું આમાં આવી ગયું. આમાં બધું આવી ગયું. બસ આ હું તો અભણ છે એટલે આમ ન રાખ્યું. હા આ બધું મંદિરમાં રાખવાનું હોય, પૂજા કરવાની હોય. અને આ જે ચોપડી છે ને હા એને આપણે વાંચવાની, વાંચીને પૂજા કરવાની. હા એનો એમાં આ ચોપડી વાંચવા માટે છે. હું તો અભણ રહી એટલે હું વાંચું, હા સમજાણી વાત. હા એટલે આપણે તો પૂજા જ કરી, વાંચી સુધી નહીં.